Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Financial Management, Nanakiya Sanchalan, TY Semester 6. Unit 4, Management of Receivables, લેણાનું સંચાલન. આ સેશનમાં આપણે ઇષ્ટ લેણા નીતિ વિશેની વાત કરવાની છે. ઓપ્ટિમલ ક્રેડિટ પોલિસી. ઇષ્ટ લેણા નીતિ કઈ રીતે નક્કી કરવામાં આવે છે? ઇષ્ટ લેણા નીતિ એટલે શું કે ન તો ઓછા લેણા ન તો વધારે લેણા, મતલબ કે ન તો ઓછું ઉધાર વેચાણ ન તો વધારે ઉધાર વેચાણ. ઉધાર વેચાણના જે ફાયદાઓ છે એ આપણને મળી જાય અને જે ગેરફાયદાઓ છે એને આપણે ટાળી શકીએ. એડવાન્ટેજીસ ઓફ ક્રેડિટ સેલ્સ can be achieved and disadvantages or limitations can be of credit sales can be eliminated. By this way optimal credit policy can be framed. Optimal credit policy જે છે એ આપણને આ તરફ લઈ જાય છે. પ્રિન્ટમાં થોડું અહીંયા દેખાતું નથી, હું એક વખત હજી રિપીટ કરું છું. ઇષ્ટ લેણા નીતિ કે શાખ નીતિ એના વિશેનો આ ટોપિક છે, ઓપ્ટિમલ ક્રેડિટ પોલિસી. તો એવી લેણા નીતિ કઈ રીતે નક્કી કરવી કે જેનાથી ઉધાર વેચાણના ફાયદા મળી જાય અને ગેરફાયદાઓને આપણે ટાળી શકીએ? તો એના માટે આપણે જે બિઝનેસ યુનિટ છે એની આંતરિક અને બાહ્ય પરિસ્થિતિ કે પરિબળોને ધ્યાનમાં લેવા પડે. તો આ એકમના આંતરિક અને બાહ્ય પરિસ્થિતિ કે પરિબળો કયા કયા છે એની અગર આપણે વાત કરીએ. પહેલાં આંતરિક પરિબળો કે પરિસ્થિતિની વાત કરીએ. ઇન્ટરનલ ફેક્ટર્સ ઓર સિચ્યુએશન ઓફ બિઝનેસ યુનિટ. તો એમાં આવે શાખની મુદ્દત, ક્રેડિટ પીરિયડ કેટલો છે, શાખની મર્યાદા, ક્રેડિટ લિમિટ કેટલી છે, શાખ પાત્રતા, ગ્રાહકોની ક્રેડિટ વર્ધીનેસ, શાખ પાત્રતા કેટલી છે અને ઉઘરાણીની પદ્ધતિ આપણી કેવી છે. તો આટલા ફેક્ટર્સ જે છે આંતરિક પરિબળોમાં આવે. શાખ મુદત આપણે નક્કી કરીએ છીએ કે આપણે કેટલા સમયની આપવી છે. શાખની મર્યાદા જે છે ગ્રાહકોને આપવામાં આવે છે કે કેટલા અમાઉન્ટમાં, કેટલી રકમની શાખ એમને આપશું એ પણ આપણે નક્કી કરીએ છીએ એકમમાં. ગ્રાહકની શાખ પાત્રતા જે છે એ આપણા દ્વારા નક્કી કરવામાં આવે છે કે આપણા દ્વારા તપાસવામાં આવે છે, ઇન્વેસ્ટિગેટ કરવામાં આવે છે ક્રેડિટ વર્ધીનેસ ઓફ કસ્ટમર્સ. અને જે ઉઘરાણીની પદ્ધતિ છે, જે કલેક્શન મેથડ છે પણ આપણે એસ્ટાબ્લિશ કરેલી હોય આપણા એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસમાં, એ રીતના હોય છે. આ સિવાય બાહ્ય પરિબળો અસર કરે છે. એક્સટર્નલ ફેક્ટર્સ કે સિચ્યુએશન્સ જે છે એ પણ આપણી ક્રેડિટ પોલિસીને અસર કરે છે. એ કયા છે એની વાત કરીએ તો પ્રવર્તમાન આર્થિક સંજોગો, ઇકોનોમિક કન્ડિશન કેવી છે, તેજી મંદીની સ્થિતિ જે છે એ કઈ રીતના ચાલી રહી છે, ઔદ્યોગિક ધોરણો જે છે એ બજારના કેવા છે, બજારની પરિસ્થિતિ કેવી છે, સ્પર્ધાત્મક પરિસ્થિતિ કેવી છે, આપણા બિઝનેસ યુનિટની કોમ્પિટિશનમાં બીજા બિઝનેસ યુનિટ કેટલા છે, એમની સાથેની કોમ્પિટિશનમાં આપણું શું સ્થાન છે. એ બધા એક્સટર્નલ ફેક્ટર્સ છે કે જે આપણા કંટ્રોલમાં નથી, પણ આપણે એને ધ્યાનમાં રાખી શકીએ અને એની પ્રિપરેશન કરી શકીએ કે એ ફેક્ટર્સ જે છે આપણને નુકસાનકારક સાબિત ન થાય. તો આ રીતના આંતરિક અને બાહ્ય પરિબળો જે આ બધા છે એને ધ્યાનમાં રાખી અને ઇષ્ટ લેણાની નીતિ જે છે એ આપણે નક્કી કરી શકીએ. ઓપ્ટિમલ ક્રેડિટ પોલિસી જે છે એ આપણે નક્કી કરી શકીએ. તો આ બધા જ પરિબળને કન્સિડર કરી, એને એનાલાઇઝ કરી, એનું વિશ્લેષણ કરી અને આપણે એક એવી શાખ નીતિનું સર્જન કરવું જોઈએ, એક એવી ક્રેડિટ પોલિસી જે છે એ ફ્રેમ કરવી જોઈએ કે જેનાથી આપણો જે મેઇન ઓબ્જેક્ટિવ છે, આમ તો મેઇન ઓબ્જેક્ટિવ પ્રોફિટ ઇન્ક્રીઝનો છે, નફો વધારવાનો, પણ એ જેના થકી થાય છે એ ઓબ્જેક્ટિવ એટલે ટુ ઇન્ક્રીઝ ધ સેલ્સ, વેચાણ વધારવાનો જે આપણો ઓબ્જેક્ટિવ છે એ આપણે અચીવ કરી શકીએ. એ પ્રકારની આપણે ક્રેડિટ પોલિસી ફ્રેમ કરવી જોઈએ, શાખ નીતિનું સર્જન કરવું જોઈએ આ બંને પ્રકારના પરિબળોને ધ્યાનમાં રાખીને. અને સાથે સાથે આપણે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે વેચાણ વધવાની સાથે એમાં આપણે જે એના દ્વારા જે ખર્ચ ઊભા થાય છે, કયા ખર્ચ એ આપણે ડિટેલમાં ડિસ્કસ કર્યા છે. વસૂલાત ખર્ચ, વહીવટી ખર્ચ, વૈકલ્પિક ખર્ચ અને ઘાલખાત ખર્ચ. આ ખર્ચ જે છે એમાં ઘટાડો થાય અને વેચાણમાં વધારો થાય, આ બંને સિચ્યુએશન એક સાથે થાય એ પ્રકારની ક્રેડિટ પોલિસી એક આપણે ફ્રેમ કરવી જોઈએ, આ બંને પ્રકારના પરિબળોને કન્સિડર કરીને, ધ્યાનમાં રાખીને. તો એ જે શાખ નીતિ આપણે ફ્રેમ કરશું, આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો, ઇન્ટરનલ એન્ડ એક્સટર્નલ બોથ ધ ફેક્ટર્સ, બાય કન્સિડરિંગ બોથ ધ ફેક્ટર્સ, જે આપણે ક્રેડિટ પોલિસી ફ્રેમ કરશું,
which increases our sales and decreases the expenditure associated with credit sales, which is collection expenses, administrative cost, opportunity cost and bad debt cost or default cost. આંતરિક અને બાહ્ય બંને પ્રકારના પરિબળને ધ્યાનમાં રાખીને વેચાણ વધે અને વસૂલાત ખર્ચ, વહીવટી ખર્ચ, વૈકલ્પિક ખર્ચ અને ઘાલખાત ખર્ચ ઘટે એવા પ્રકારની જે એક જે આપણે એક શાખ નીતિનું સર્જન કરશું, એ શાખ નીતિ, ધેટ ક્રેડિટ પોલિસી વિલ બી નોન એઝ ઓપ્ટિમલ ક્રેડિટ પોલિસી. એ શાખ નીતિ જે સર્જેલી હશે એને આપણે ઇષ્ટ લેણા નીતિ કે શાખ નીતિ કહીએ. આ જે ઇષ્ટ લેણા નીતિ છે એ એકમની એવી સપાટીએ હોય કે જેમાં નફાકારકતા અને તરલતા બંને વચ્ચે સમતુલા જળવાય. આપણે વેરી ઇનિશિયલ સેશન જે આપણો આ યુનિટનો હતો એમાં વાત કરી હતી કે આ લેણાના સંચાલનથી અસર શું થાય, તો એના લીધે જે છે એકમની તરલતા જે છે એ ઘટે છે અને નફાકારકતા વધે છે પણ સાથે તરલતા ઘટે છે, કારણ કે આપણે ઉધાર વેચાણ કરેલું હશે એટલે આપણે રોકડા નાણાં એટલા ઓછા મળશે વેચાણ કરતા સમયે, એટલે હાથ પર આપણી પાસે એટલી રોકડ ઓછી રહેશે, કારણ કે આપણી કેપિટલ લેણામાં ઉધાર વેચાણમાં બ્લોક થઈ જશે, એટલે આપણી તરલતા એકમની લિક્વિડિટી જે છે એ ઘટશે. નફાકારકતા વધશે ડેફિનેટલી, કારણ કે ઉધાર વેચાણ કરવાથી વેચાણ વધશે એટલે નફો પણ વધશે. તો નફાકારકતા વધે અને તરલતા ન ઘટે એ પ્રકારનું એક બેલેન્સિંગ સિચ્યુએશન એટલે આપણી ઓપ્ટિમલ ક્રેડિટ પોલિસી, કે જે વેચાણ વધારશે પણ ખર્ચાઓ પાછા આ બધા ન વધે એનું પણ પૂરેપૂરું ધ્યાન રાખશે. અને એ પોલિસી ફ્રેમ કરવા માટે જે પરિબળ ધ્યાનમાં રાખવામાં આવે છે એ આ આંતરિક અને બાહ્ય પરિબળો હોય છે. હવે આપણે એક ગ્રાફ જોઈએ અહીંયા. આ ગ્રાફ છે એમાં એક્સ એક્સિસ ઉપર જે છે એ લેણા નીતિ આપેલી છે આપણી, અને જે વાય એક્સિસ છે એના ઉપર કોસ્ટ એન્ડ પ્રોફિટેબિલિટી, ખર્ચ અને લાભ જે છે એ આપેલા છે. તો અહીંયા એક વસ્તુ તમે જોઈ શકો કે જેમ લેણાનું પ્રમાણ આપણું વધે છે એની સાથે સાથે જે છે એ આપણો નફો પણ વધે. નફાકારકતાની રેખા તમે જુઓ તો આપણો જે લેણા હતા એ આટલા છે તો આપણી નફાકારકતા આટલી છે, અને આપણા લેણા જે છે એ આટલા સુધી પહોંચ્યા તો આપણી નફાકારકતા અહીંયા સુધી પહોંચી, આટલી નફાકારકતા આપણી અહીંયા સુધીની થઈ. મતલબ કે લેણા જે છે એની સાથે સાથે નફાકારકતા વધે છે લેણાના પ્રમાણની સાથે. બટ ઓબ્વિયસ છે, લેણાનું પ્રમાણ ક્યારે વધે? જ્યારે તમારું વેચાણ વધે, અને તમારું વેચાણ વધે એટલે તમારો નફો વધશે, એટલે નફાનું પ્રમાણ વધે. એટલે નફાકારકતાની રેખા જે છે એ ડાબેથી જમણે ઉપરની તરફ ગતિ કરે છે, ઇન અપવર્ડ મોશન ફ્રોમ લેફ્ટ ટુ રાઇટ, કારણ કે લેણા જે છે એ આપણે અહીંયા એક્સ એક્સિસ ઉપર આપેલા છે. હવે આપણે બીજું જોઈએ, જે તરલતા છે એની શું સિચ્યુએશન છે એ જોઈએ. તો લેણાનું પ્રમાણ વધવાની સાથે સાથે તરલતાની સ્થિતિ જે છે એ ઘટતી જાય છે. લેણા અહીંયા આટલા છે ત્યારે આપણી તરલતા આટલી બધી છે, આટલી છે અહીંયા, અને લેણા આપણા અહીંયા સુધી પહોંચી ગયા તો તરલતા આટલી ઓછી થઈ ગઈ. એ શા માટે? એ પણ બહુ નેચરલ છે કે આપણા લેણા ઓછા હશે મતલબ આપણું ઉધાર વેચાણ એટલું ઓછું છે, એટલે ઉધાર વેચાણ ઓછું એટલે આપણું જે નાણાં બ્લોક થયેલા છે આપણા એ ઓછા, એટલે આપણા કેશ ઓન હેન્ડ વધારે. બ્લોક ઓછા હશે એટલે હાથ પર રોકડ વધારે હશે, એટલે તરલતા જે છે એ ઊંચી છે. અને લેણા વધી જશે, લેણા વધશે એટલે નાણાં વધારે બ્લોક થશે, એટલે તરલતા જે છે એ નીચે આવી જશે. ધેટ ઇઝ વાય જે લિક્વિડિટીની લાઇન છે, તરલતાની લાઇન છે, ઇટ ઇઝ ઇન ડાઉનવર્ડ મોશન. એ જે છે એ નીચેની તરફ ઢળતી છે, ડાબેથી જમણે તરફ, ફ્રોમ લેફ્ટ ટુ રાઇટ. આ કારણસર જે છે એ જે નફાકારકતાનો ગ્રાફ છે અને જે લિક્વિડિટીનો છે એની રેખાનો શેપ જે છે એ ડાઉનવર્ડ અને અપવર્ડ મોશનમાં આ રીતના ગતિ કરે છે. તો હવે આપણે ઇષ્ટતમ સપાટી કઈ ગણવી કે જેમાં આપણી નફાકારકતા પણ ન ઘટે અને તરલતા પણ ન ઘટે, કારણ કે આપણે ન તો તરલતામાં લિક્વિડિટીમાં કોમ્પ્રોમાઇઝ કરી શકીએ, ન તો પ્રોફિટેબિલિટીમાં નફાકારકતામાં કોમ્પ્રોમાઇઝ કરી શકીએ. તો એ કોમ્પ્રોમાઇઝ બેમાંથી એકેયમાં ન કરવા પડે એના માટે આપણે ઇષ્ટતમ લેણામાં રોકાણ આપણું થવું જોઈએ. તો એ ઇષ્ટતમ લેણામાં રોકાણની સપાટી કઈ, ઓપ્ટિમલ ક્રેડિટ લેવલ આપણું કયું? તો એના માટે જે છે એ જે આ નફાકારકતાની રેખા આપણી છે, આ જે તરલતાની આપણી રેખા છે અને જે નફાકારકતાની રેખા છે, એ બંને રેખા જે છે એ જ્યાં એકબીજાને ઇન્ટરસેક્ટ કરશે, છેદે છે, જ્યાં અહીંયા વચ્ચે, એ જે છે એ આપણી ઇષ્ટતમ લેણાની સપાટી કહેવાય. આ સપાટી જે છે એમાં આપણે આપણું વેચાણ વધારી શકીએ, નફો વધારી શકીએ, અને સાથે સાથે જે આપણા ખર્ચ છે
ખાલખાદના વસૂલાતના વહીવટી ખર્ચ એ લઘુત્તમ રહે, એ મિનિમલ રહે, એ પ્રકારનો પ્રયત્ન કરી શકીએ એવી આઈડિયલ કન્ડિશન જે છે, આદર્શ પરિસ્થિતિ એ આપણી આ છે. આઈ હોપ કે આ ગ્રાફ જે છે એ તમને ક્લિયર થઈ ગયું હશે. બહુ જ સિમ્પલ છે. જે અત્યાર સુધી આપણે થિયરીમાં એક્સપ્લેન કર્યું એ મુજબનું જ છે. સો અહીંયા આપણી આ ઇષ્ટ લેણા નીતિ ઓપ્ટિમમ ક્રેડિટ પોલિસીનો પોઈન્ટ જે છે એ પૂરો થાય છે. નેક્સ્ટ આગળ ઉપર હવે આપણે ઉદાર શાખ નીતિ શું છે અને કડક શાખ નીતિ શું છે, જેનું આપણે ઉલ્લેખ ઘણી વખત કર્યો. સ્ટ્રિક્ટ એન્ડ લિબરલ ક્રેડિટ પોલિસીઝ, એના વિશેનું હવે ડિટેલ્ડ ડિસ્કશન જે છે એ આપણે આગળ ઉપર કરવાનું છે. એક્ઝામના વ્યૂ પોઈન્ટથી પણ એ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, તો ખાસ એ પોઈન્ટ જે ડિસ્કસ થાય એ તમે ધ્યાનથી એ લેક્ચર અટેન્ડ કરી લેજો. Thank you, and for any doubts or queries you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.